सूरत शहर अने जिल्लामां चिखलीगर गेंगनो आतंक जोवा मळी रह्यो छे त्यारे सूरत क्राइम ब्रांचे चोक्कस बातमीना आधारे बारडोली नजीक चिखलीगर गेंगने झड़पवा माटेनो ऑपरेशन पार पाड्यो हतो। आ ऑपरेशननो वीडियो पण वायरल थई रह्यो छे त्यारे पोलीसने आरोपीओने पकड़वा माटे जे मुश्किलीओ अने जे जीवसटो सटना खेल खेलवा पड़ता होय छे ए तमाम बाबतने हाल वीडियोना माध्यमथी आप निहाळी शकशो। त्यारे पोलीसे आ आरोपीओने पासेथी 10 લાખથી પરંતુ વધારે મુદ્દામાલ જપ્ત કર્યો છે અને 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે। આ આરોપીઓ સામે 33 જેટલા ગુનાઓ પણ નોંધાયેલા છે। સુરત શહેર અને જિલ્લામાં ચીકલીગર ગેંગનો ખૂબ જ આતંક જોવા મળી રહ્યો છે। પોલીસને ચોક્કસ માહિતી ન મળે ત્યાં સુધી તેઓ હાથે લાગતા નથી। અનેક વખત પોલીસને પણ ચકમો આપીને ફરાર થવામાં સફળ રહ્યા છે। જોકે આજે સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે બારડોલી નજીક ઓપરેશન કર્યું હતું, જેમાં ચીકલીગર ગેંગના 4 કુખ્યાત સાગરીતને ઝડપી પાડવામાં આવ્યા છે। પોલીસે બાતમીના આધારે રોડ પર જ વોચ ગોઠવી હતી। ઇકોકારમાં આરોપીઓ આવતા જ દંડાઓ લઈને 12 જેટલા પોલીસકર્મી તૂટી પડ્યા હતા, છતાં તેમણે ભાગવાનો પ્રયાસ કર્યો હતો। જોકે અંતે મહામહેનતે 4 આરોપીને 10થી વધુ લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા। આરોપીઓ સામે 33 જેટલા ગુના નોંધાયેલા છે। સુરત ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે ઇકોકારમાં ચીકલીગર ગેંગના સાગરીતો બારડોલી નજીકથી પસાર થવાના છે। જે ઇકોકારમાં તેઓ પસાર થવાના હતા તે આવતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચની આખી ટીમ કાર ઊભી રખાવી હતી, તેમજ તેમના પર દંડા લઈને તૂટી પડ્યા હતા। 12 જેટલા પોલીસકર્મીઓ લાકડાના ફટકા વડે કાપ પર મારવાનું શરૂ કર્યું હતું। ઇકોકારમાં બેઠેલા ચીકલીગર ગેંગના 4 સાગરીતે પોલીસના દંડાના વરસાદ વચ્ચે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ છેવટે તેઓની ધરપકડ કરવામાં આવી હતી। બહુ લાંબા સમયના પ્રયાસ પછી સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે। આ ગેંગને ગઈકાલે રાત્રે બારડોલીના દાસ્તાન ફાટક પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે અટક કર્યા છે। એની પાસે એક ઇકો કાર હતી અને કુલ 4 આરોપીઓ અટક કરવામાં આવ્યા છે। આ આરોપીઓનું નામ છે જરનેલસિંગ ઉર્ફે જલ્લુ રૂપસિંગ ટાંક, આ હાલમાં પલસાણામાં રહે છે, સિટી લેરેટ રોડ ઉપર સુંદર ભવનની પાછળ પણ એના એક રહેણાંક છે અને મૂળ ગામ નાંદેડ મહારાષ્ટ્ર છે। બીજો આરોપી લખનસિંગ કરતારસિંગ બાવરી, આ મહેમદાબાદ ખેડાનો રહેવાસી છે, એના પણ મૂળ ગામ અકોલા મહારાષ્ટ્ર છે। ત્રીજો આરોપી છે જાગીરસિંગ ભોલાસિંગ ટાંક, આ SSMC આવાસ ડિંડોલી સુરતમાં રહે છે। ચોથો આરોપી છે પ્રદીપસિંગ જોગેન્દ્રસિંગ બાવરી, આ હાલમાં બારડોલીમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે છે, પરંતુ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે। આ ગેંગના લોકોની પ્રાથમિક પૂછપરછ દરમિયાન એની પાસેથી લગભગ 15થી વધારે ગુનાઓ ડિટેક્ટ થવા પામ્યા છે। એની સાથે સાથે 10થી વધારે ઘરફોડ ચોરી અને વાહન ચોરીની પણ કબૂલાત કરી છે, જેની ખાતરી હવે પોલીસ કરશે। જનરલસિંગ ઉર્ફે જલ્લુ રૂપસિંગ ટાંક 8 ગુનાઓમાં વોન્ટેડ પણ છે, જે ઈસનપુર, મેઘાણીનગર, નરોડા, મણિનગર, વાડજ, ખોખરા, જે બધા અમદાવાદ શહેરના પોલીસ સ્ટેશનો છે, અને વ્યારાના 2 ગુનાઓ છે। રાહુલ મકવાણા, GTV ન્યૂઝ, સુરત।